हेलो विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। तो आपणे समीकरण बनावता शीखता हता, तो हवे तेमां आपणे आगळ वधीए। तो स्वाध्याय 3.3 प्रश्न 3 नो प्रथम दाखलो जोईए के बे संख्यानो तफावत 26 छे। बे संख्यानो तफावत केटलो कीधो छे? 26। अने एक संख्या बीजी संख्याथी 3 गणी छे, तो बे संख्याओ शोधो। કઈ વાંધો નથી, પણ આપણે જો વિધાન કેટલા આપેલા છે કે બે સંખ્યાનો તફાવત 26, તફાવત એટલે કે બાદબાકી, એટલે બે સંખ્યાની બાદબાકી આપણને 26 આપે છે। પણ કઈ બે સંખ્યા આપણે સંખ્યા આપી છે? નથી આપી। બંને સંખ્યાની આપણે ધારણા કરવી પડશે। ધારો કે આપણે પ્રથમ દાખલો લખીએ, ધારો કે પ્રથમ એલ સંખ્યા અથવા તો એક સંખ્યા बराबर x અને બીજી સંખ્યા બરાબર y। અને નાની સંખ્યા મોટી સંખ્યા પર લખી શકાય, કારણ કે તફાવત હોય છે, બંનેની બાદબાકી થઈ છે। બંને બાદબાકી હોય તો એક સંખ્યા નાની હશે અને એક સંખ્યા મોટી હશે। પણ દાખલા તરીકે ઉપર અને મોટી સંખ્યા લખીએ અને આને નીચે અને નાની સંખ્યા લખીએ, તો આપણે વિધાન લખીએ બે સંખ્યાનો તફાવત 26 છે। બે સંખ્યાનો તફાવત 26 છે। બે સંખ્યા તફાવત 26, તો એક સંખ્યા કોણ? x, મોટી સંખ્યા। બીજી સંખ્યા કોણ? y। મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને તો બાદબાકી એટલે કે તફાવત કરીએ, જવાબ 26 આવે છે। તો x - y = 26 સમીકરણ નંબર 1। પછી બીજું સમીકરણ કે એક સંખ્યા બીજી સંખ્યાની 3 ગણી છે, તો આપણે વિધાન લખીએ एक संख्या बीजी संख्या थी त्रण गणी छे, त्रण गणी छे। एक संख्या बीजी संख्या ने त्रण गणी, तो एक संख्या कौन? x। बीजी संख्या कौन? y। तो शु x અને y બંને સરખા છે? આ એક સંખ્યા અને બીજી સંખ્યા બંને સરખી છે? ના। એક સંખ્યા કોણ કીધું છે? આ જગ્યા x, બીજી સંખ્યા કોણ? y। તો x y થી 3 ગણો છે, એટલે આ x કેવા છે? y કરતા 3 ગણા તો છે, આ ઓલરેડી આ 3 ગણા છે। ફરી વખત આને 3 ગણા થી ગુણ્યા 3 થી ગણો, આ 3 ગણા છે ને, તો આને પણ 3 ગણા બની નાખો, એટલે 3y લખો, તો 3y પાછળ આવશે। તો x - 3y = 0 સમીકરણ નંબર 2। ખ્યાલ આવ્યો? અને જો આ બંને સમીકરણો પર તમારે આ બે રીતે મેળવવો હોય તો x ને કરતા બનાવવા અને આ સંકેત આ સંકેત x ને કરતા બનાવી શકાય। તો x બરાબર, તો 3y સામેની બાજુ જોશે, x બરાબર એટલે કે 3y, જ્યાં x લખાય છે 3y લખવાનું, તો x ની જગ્યાએ 3y લખી દો, તો 3y - y = 26, 2y = 26, અને y બરાબર કેટલા મળી જશે? આપણને 13 મળી જશે। હવે y બરાબર 13 આપણે માં લખી દઈએ એટલે આપણને x ની કિંમત મળી જશે। ખ્યાલ છે? તો આ દેશી રીતે તમારે દાખલાનો ઉકેલ મેળવવાનો છે। અને ત્યારે બીજો દાખલો જોઈએ, ઉકેલ તમારે મેળવો છે, સમીકરણ બનાવતા આપણે શીખીએ છીએ, ઓકે, તમારે હોમવર્કની અંદર મેળવવાનું છે। ઉદાહરણ આ, પછી બીજો દાખલો, બે પૂરક કોણો પૈકી, જો અહીંયા પ્રથમ ઉદાહરણ આપી દીધું છે બે પૂરક કોણો પૈકી, તો ચાલો કોને યાદ છે પૂરક કોણો કોને કહેવાય? પૂરક કોણો કોને કહેવાય છે? તો જે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ હોય, જે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ હોય, તો તે બંને ખૂણાને પૂરક કોણ કહેવાય। બે ખૂણા પૂરક કોણ, બે ખૂણા પહેલા છે બંને પૂરક કોણ છે, એક ખૂણો હશે અને બીજો ખૂણો હશે, બંનેનો સરવાળો કેટલો થતો હશે? 180। તો એના પરથી પ્રથમ સમીકરણ બનશે બે ખૂણા પૂરક કોણ કહેવાય છે। અને બીજું સમીકરણ, તો મોટો ખૂણો નાના ખૂણા કરતા 18 મોટો છે, આ બીજું વિધાન, આ બીજું સમીકરણ છે, મોટો ખૂણો છે એ નાના ખૂણા કરતા કેટલો 18 વધારે છે? બે ખૂણા એક મોટો હશે અને નાનો હશે, એટલે મોટો ખૂણો છે એ નાના ખૂણા કરતા 18 વધારે છે। આપણે ધારણા કરવી પડે મોટો ખૂણો કેટલો, નાનો ખૂણો કેટલો। તો ધારી લઈએ, ધારો કે મોટો ખૂણો બરાબર x અંશ અને નાનો ખૂણો બરાબર y અંશ। ખ્યાલ આવી ગયો? આખો પ્રથમ વિધાન લખ્યો, બંને ખૂણા કેવા છે? પૂરક ખૂણો, તો બે ખૂણાઓ પૂરક કોણ છે, જો બે ખૂણા પૂરક કોણ હોય તો બંનેનો સરવાળો કેટલો થશે? 180। તો આ એક ખૂણો અને બીજો ખૂણો, મોટો ખૂણો નાનો ખૂણો,
बन्ने नो सरवाळो 180 अंश થાય આ સમીકરણ નંબર 1 અને ત્યારબાદ બીજું સમીકરણ કઈ રીતે બનશે તો શું બીજા સમીકરણ માટે જો જોઈએ તો મોટો ખૂણો નાના ખૂણા કરતા અઢાર અંશ કેવો છે મોટો છે 18 અંશ કેવો છે મોટો છે મોટો ખૂણો લખો x બરાબર નાનો ખૂણો લખો વાહ અને મોટો ખૂણો નાનો ખૂણો સરખા છે ના તો મોટો ખૂણો જે છે x એ કેવો છે નાનો ખૂણો એટલે કોણ y નાનો ખૂણો y મોટો ખૂણો x તો x y કરતા 18 મોટો છે આ x કેવો છે y જેટલા છે ને તેના કરતા 18 મોટો છે એટલે x તો ઓલરેડી 18 મોટો છે જ તો આપણે y ને પણ 18 મોટા કરવા પડશે આ મોટા મોટો તો એટલે પછી વધારો નથી આ નાના છે તો આપણે વધારો પડશે y ને આપણે આસન લાવીએ તો x - y = 18 સમીકરણ નંબર 2 કારણ કે તમારે આ દેશ રીત લોપરી ચોકડી કોઈ પર જો તમે લોપરી નો ઉકેલ મેળવતા હોય તો y સીધા ઉડાઈ દેવાના છે પ્લસ y છે માઈનસ y છે સૌ લોકો બરેના સરખા છે ચિહ્ન બદલવાની પણ જરૂર પડતી નથી સીધા આપણે ઉડાઈ દેવાના છે અને દાખલા નંબર 2 ત્યારબાદ જો દાખલા નંબર 4 6 સોરી દાખલા નંબર 6 કે 5 વર્ષ પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા 3 ગણી થશે આ પ્રથમ વિધાન છે બીજું વિધાન તો 5 વર્ષ પહેલા જેકબની ઉંમર તેના પુત્રની ઉંમરથી 7 ગણી તો બીજું વિધાન છે તો બંનેની વર્તમાન ઉંમર છે વર્તમાન ઉંમર એટલે કે બંનેની હાલની ઉંમર અત્યારની ઉંમર મેળવવાની છે તમને ખ્યાલ હોય તો આવો દાખલો આપણે આગળના લેક્ચરની અંદર શીખી ગયા છે લેક્ચર નંબર 16 ની અંદર જોઈ ગયા છે તો જો શું છે 5 વર્ષ પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર બતાવતા ગણી છે કેટલા વર્ષ પછી વાત કરે છે 5 વર્ષ પછી આપણી પાસે 5 વર્ષ પછીની ઉંમર હોવી જોઈએ તો આપણે 3 ગણી 2 ગણી 7 ગણી જેટલું કીધું એટલા ગણી કરી શકીએ પણ 5 વર્ષ પછીની ઉંમર છે આપણી પાસે 5 વર્ષ પછી ઉંમર ક્યારે ખબર પડે જો તમારી હાલની ઉંમર 15 વર્ષ હોય તો 5 વર્ષ પછી ઉંમર કેટલી થાય તમારી 20 વર્ષ થાય ક્યારે જો તમારી હાલની ઉંમર 15 હોય તો એનો મતલબ એમ તમને હાલની ઉંમર ખબર હોય તો તમને 5 વર્ષ પછી ઉંમર ખબર પડે અથવા 5 વર્ષ પહેલાની ઉંમર તમને ખબર પડે ક્યારે હાલની ઉંમર ખબર હોય તો તો સેમ તેની જેમ અહીંયા આપણને જેકબની હાલની ઉંમર અને પુત્રની હાલની ઉંમરનો ખ્યાલ હોવો જોઈએ બંનેમાંથી કોઈનો ખ્યાલ નથી બંનેની ઉંમર આપણે ધારણા કરવી પડે ધારો કે જેકબની હાલની ઉંમર જેકબની હાલની ઉંમર બરાબર x વર્ષ અને પુત્રની હાલની ઉંમર બરાબર y વર્ષ પુત્રની હાલની ઉંમર કેટલા આવશે y વર્ષ આવશે તો પ્રથમ વિધાન આપણે આખું લખીએ કે જે 5 વર્ષ પછી 5 વર્ષ પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા 3 ગણી હશે તો ચલો વિધાન જો શું છે 5 વર્ષ પછી જેકબ ઉંમર તો 5 વર્ષ પછી જેકબ ઉંમર આપણને ખ્યાલ હોવો જોઈએ તો હાલની ઉંમર કેટલી છે x તો 5 વર્ષ પછી કેટલી થશે તો x + 5 થશે અને ત્યાં પુત્રની ઉંમર 5 વર્ષ પછી કેટલી થશે તો y + 5 તો શું 5 વર્ષ પછી આ જેકબની ઉંમર કેટલી છે x + 5 તેના પુત્રની ઉંમર કેટલી છે y + 5 તો 5 વર્ષ પછી બંનેની ઉંમર સરખી થશે ના કદાપી નહીં તો શું કરવું પડશે અહીં જોઈએ જેકબની ઉંમર કેવી છે પુત્રની ઉંમર y + 5 કરતા 3 ગણી છે ઓલરેડી આ તો 3 ગણા છે જ તમારે આને 3 વડે ગુણાકાર કરવો પડશે તો શું લખી શકાશે x + 5 3 નો ગુણાકાર 3y 5 તેરી 15 તો x + કોને ક્યાં લઈ જઈએ આપણે 3y ને આપણે બદલીએ એટલે માઇનસ 3y પ્લસ 5 ને સામેની સાઈડ લઈ જઈએ એટલે 15 માંથી 5 જશે કેટલા વધશે 10 સમીકરણ નંબર 1 બરાબર આ ત્યારબાદ બીજા સમીકરણ માટે આપણે બીજું વિધાન જોઈએ કયું વિધાન છે કીધું છે 5 વર્ષ પહેલા
જેકબ ની ઉંમર પુત્ર ની ઉંમર થી 7 ગણી હોય તો આપણે ધ્યાન લખીએ કે 5 વર્ષ પહેલા 5 વર્ષ પહેલા જેકબ ની ઉંમર તેના પુત્ર ની ઉંમર થી કેટલા ગણી 7 ગણી 7 ગણી હોય ક્યારની વાત કરી છે આપણે 5 વર્ષ પહેલાની વાત કરી છે તો હાલની ઉંમર કેટલી છે x તો 5 વર્ષ પહેલા ઉંમર કેટલી આવે જેકબ ની ઉંમર x 5 આ જેકબ ની ઉંમર છે તો એના પુત્રની ઉંમર કેટલી થશે y 5 તો 5 વર્ષ પહેલા જેકબ ની ઉંમર અને પુત્રની ઉંમર બંનેની ઉંમર એક સરખી હશે ના કોણ કેટલા ગણી દીધું છે જેકબ ની ઉંમર પુત્રની ઉંમર થી 7 ગણી છે આ x 5 એ જેકબ ની ઉંમર છે એ ઓલરેડી 7 ગણી તો છે જ ઉંમર તો આ 7 ગણી છે પણ આને 7 વડે ગુણાકાર કરવો પડે પુત્રને 7 વડે કરવા પડે શું કહી શકાશે x 5 7 નો ગુણાકાર 7 વાય 7 5 ને 35 તો x 7 વાય 5 ને સામેની બાજુ લઈ જઈએ એટલે જો -35 તો છે -35 અહીં આવશે +5 તો બંને મતલબ કે શકાશે જુદા જુદા ચિહ્નો એટલે બાદબાકી 30 થશે કેવળ 30 થશે -30 મોટી સંખ્યાનું ચિહ્ન આવશે ખ્યાલ આવ્યું તો સમીકરણ નંબર 2 સમીકરણ 1 અને સમીકરણ 2 નો કે આપણે આ દેશની ચોકડીમાં કોઈ પણ રીતે ઉકેલ લેવાનો છે એ તમારે હોમવર્કમાં ઉકેલ લેવાનો છે અને ત્યારબાદ સેમ તેના જેવા દાખલો સ્વાધ્યાય 3.4 પ્રશ્ન 2 નો બીજો દાખલો જો 5 વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 3 ગણી હતી તો એ કોની કોની ઉંમર આપી છે નૂરીની ઉંમર અને સોનુની ઉંમર તો બંનેની ઉંમરની ધારણા કરવી પડશે પહેલા તો હાલની ઉંમર ધારણા કરવી પડે તો 5 વર્ષ પહેલાની પછી ઉંમર કરવી પડશે લખીએ અહીંયા ધારો કે નૂરીની હાલની ઉંમર બરાબર x વર્ષ અને સોનુની હાલની ઉંમર બરાબર y વર્ષ રાખે વિધાન લખીએ કયું વિધાન લીધું છે 5 વર્ષ પહેલાની વાત કરે છે લખીએ 5 વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 3 ગણી હતી સો 5 વર્ષ પહેલા નૂરીની ઉંમર તો 5 વર્ષ પહેલા ઉંમર કેટલી થશે x 5 થશે નૂરીની ઉંમર અને સોનુની ઉંમર કેટલી થશે 5 વર્ષ પહેલા તો y 5 થશે તો બંનેને આપણે કમ્પેરિઝન કરીએ તો કોની 3 ગણી હતી જો જોઈએ નૂરીની ઉંમર 3 એટલે નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 3 ગણી હતી તો નૂરીની ઉંમર એટલે x 5 એ y 5 કરતા 3 ગણા હતા તો આને આપણે 3 વડે ગુણાકાર કરવો પડશે લખી શકાય x 5 3 નો ગુણાકાર એટલે 3 વાર 3 5 ને 15 હવે કોણ કેના જશે x 3 વાર આપણે આ બાજુ લાવીએ અને -3 વાર -5 ને સામેની બાજુ લઈ જઈએ એટલે લખી શકાશે -10 સમીકરણ નંબર 1 લખી શકાશે ખ્યાલ આવ્યો સેમ એને બીજું સમીકરણ 10 વર્ષ પછી 10 વર્ષ પછી વાત કરે છે પણ આપણે વિધાન લખીએ અહીંયા કે સ્વાધ્યાય 3.4 પ્રશ્ન 2 નો બીજો દાખલો વિધાન 10 વર્ષ પછી 10 વર્ષ પછી નૂરીની ઉંમર 10 વર્ષ પછી નૂરીની ઉંમર કોની સોનુની ઉંમરથી બે ગણી થશે ચાલો અહીંયા વિચારવા જોઈએ હવે કેટલા વર્ષ પછીની વાત કરી છે 10 વર્ષ પછીની વાત કરી છે તો હાલની ઉંમર કેટલી આવે છે x નૂરીની હાલની ઉંમર x તો 10 વર્ષ પછી કેટલી ઉંમર થશે x + 10 અને સોનુની થશે y + 10 ધ્યાન જો ફક્ત કમ્પેરિઝન કોની કરે છે 10 વર્ષ પછી ઉંમરની તો આપણે 10 વર્ષ પછી ઉંમર અહીંયા હોવી જોઈએ અહીંયા 5 વર્ષ પહેલાની કમ્પેરિઝન કરવાની છે તો 5 વર્ષ પહેલાની ઉંમર આપણે પાસે હોવી જોઈએ તો 10 વર્ષ પછી નૂરીની ઉંમર નૂરીની એટલે કોણ x + 10
એ 100 નો નંબરથી 2 ગણી થશે ઓલરેડી આ 2 ગણી તો છે જ આપણે આને 2 વડે ગુણાકાર કરવો પડશે તો x + 10 2 નો ગુણાકાર 2y 10 2 20 તો 2y આપણે આ બાજુ લાવીએ તો x - 2y 10 સામે ગયો જશે એટલે ખાલી 10 બરાબર સમીકરણ 2 20 માંથી 10 બાદ થશે 10 તો છે સમીકરણ નંબર 2 તો સમીકરણ 1 અને સમીકરણ 2 નો ઉકેલ આપણે મેળવવાનો છે આ દેશી અથવા તો આલેખ કે તમારે હોમવર્કમાં ઉપર મેળવવાનો છે અને ત્યારબાદ મિત્રો ખાસ જોજો કે સ્વાધ્યાય બેડા નંબર આપું છું 3.3 પ્રશ્ન 3 નો ત્રીજો દાખલો પ્રશ્ન 3 નો ત્રીજો દાખલો અને બીજો દાખલો ઉદાહરણ નંબર 14 આ બે દાખલા તમારે હોમવર્કની અંદર કરવાના છે સમીકરણ બનાવીને ઉકેલવાના છે એકદમ સિમ્પલ છે બંને દાખલા આપણે દાખલા જોઈ ગયા છે શીખી ગયા છે તેમાંના જ બે દાખલા છે તે રીતે જેવા દાખલા છે આપણે જોઈ ગયા હતા કે 3 પેન્સિલની કિંમત અને 2 રબરની કિંમત 20 રૂપિયા થાય છે આપણે સમીકરણ બનાવતા હતા ને 3x + 2x = 20 એના જેવા જ દાખલા છે આ દાખલાના જેવો જ દેખાતું આ દાખલામાં રબર પેન્સિલની જગ્યાએ આપણને ટિકિટ આપે છે કે આ સ્થળથી આ સ્થળે ટિકિટ ના આટલા રૂપિયા આ સ્થળથી આ સ્થળે ટિકિટ ના આટલા રૂપિયા એટલે બે ટિકિટ લેવાની છે ત્રણ ટિકિટ લેવાની છે તો 2x + 3x બરાબર કેટલા રૂપિયા પડે 160 150 જે આપ્યો એના જેવું ઉદાહરણ જેવું છે એકદમ સિમ્પલ ઉદાહરણ છે આ બંને દાખલા એકદમ સિમ્પલ છે અને તમારે દાખલા બ્લોકમાં ગણવાના છે સમીકરણ બનાવવાના છે અને તેનો ઉકેલ પણ મેળવવાનો છે અને ત્યારબાદ આ સમીકરણો પણ બનાવીને તેનો ઉકેલ મેળવીને મને હોમવર્ક પહોંચાડવાનો છે ત્યારબાદ નવા દાખલા આપણે નવા લેક્ચરમાં જોઈશું થેન્ક યુ વેરી મચ